ઓએસડી ડોક્ટર વિનોદરાવ ડભોઈ ખાતે આવી પહોંચ્યા હતા. ડભોઈમાં વધતા જતા કોરોનાના કેસને લઈને દિવસે ને દિવસે મુશ્કેલીઓ વધી રહી છે ત્યારે ઓએસડી ડોક્ટર વિનોદ રાવ ડભોઈ ખાતે આવ્યા હતા, જેમાં ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, ડીવાયએસપી પીઆઈ હાજર રહી ડભોઈ પંથકમાં વધતા કોરોનાના કેસને લઈ ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા સમયથી ડભોઈ શહેર તેમજ સમગ્ર તાલુકાને કોરોનાએ વરડામાં લેતા તંત્ર એક્શનમાં આવી ગયું છે. હાલ વધી રહેલા કેસ જોતા આવનારા સમયમાં ડભોઈ ખાતે કોવિડ સેન્ટર શરૂ થાય તે અંગે પણ આજની મિટિંગમાં ચર્ચા વિચારણા થઈ હતી. હાલ ડભોઈમાં કોવિડ સેન્ટર ના હોવાથી દર્દીઓને ખૂબ હાલાકી પડી રહી છે, જેથી આવનાર સમયમાં તંત્ર ડભોઈમાં જ કોવિડ સેન્ટરની સુવિધા મળી રહે તેવા પ્રયાસ કરી રહી છે. અબરાર ડાબીવાલા, જેડેસ ટીવી, ડભોઈ. આજે ડભોઈ ખાતે માનની ધારાસભ્ય શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી બધાના ટીમ સાથે ચર્ચા કરી વડોદરા જિલ્લામાં અને એ પૈકી ડભોઈ તાલુકા અને ડભોઈ મહાનગર ડભોઈ નગરપાલિકા જે પ્રમાણે કેસોની સંખ્યા વધે છે એને ધ્યાને રાખીને અહીંયા તૈયારી કઈ પ્રકારની થઈ છે. સર્વેલન્સની કામગીરી જે ચાલુ કરી છે એ કઈ રીતે પ્લાન કર્યા છે, એના તારણો શું નીકળે છે, ભવિષ્યમાં જરૂર પડે તો કોવિડ કેર સેન્ટર ડભોઈ શહેરમાં જ ઉપલબ્ધ થાય એ માટે આયોજન કર્યું છે. કોવિડ ડેસિગ્નેટેડ હોસ્પિટલ અહીંયા સ્થાનિક રીતે ઉપલબ્ધ થાય એ માટે વિચારી રહ્યું છે. એટલે અલગ અલગ પાસાઓને ખૂબ સારી રીતે ચર્ચા કરીને લોકોને સારામાં સારી ઉત્તમ સેવા અહીંયા સ્થાનિક રીતે જ ઉપલબ્ધ થાય એ માટે ચિંતા કરી છે. માનીય ધારાસભ્યશ્રીએ પણ કેટલાક ખૂબ સારા સૂચનો કર્યા, એ બધા અમે હકારાત્મક રીતે ધ્યાન પર લઈને આગળની કામગીરી એ બાદ બે પાછળ કરીએ છીએ. કોવિડ હાઉસ ચાલુ કરવામાં આવ્યું ત્યારબાદ બંધ કરી દેવાયું, શું કારણ? શું કોવિડ હાઉસ અહીંયા ચાલુ કરવામાં આવ્યું હતું, દર્દીઓને રાખવામાં આવતા હતા, ત્યારબાદ થોડાક સમયમાં બંધ કરી દેવાયું, શું કારણ શું હતું? એમાં મર્યાદિત સંસાધનોના મહત્તમ ઉપયોગ, દરેક તાલુકા મથકે પહેલાંથી જ કોવિડ કેર સેન્ટરની જરૂર હોતી નથી. ભવિષ્યમાં જ્યારે શહેરમાં, વડોદરા શહેરમાં, આજુબાજુના વિસ્તારમાં સંખ્યા કદાચ વધશે તો લોકોને ત્યાં પણ જવું નહીં પડે, અત્રે અહીંયા જ સેવા મળશે એ માટે હવે ભવિષ્યના ટ્રાન્સમિશનના પ્રોગ્રેશનને ધ્યાને રાખીને આ પ્રમાણેના આયોજન કર્યું છે. એટલે અત્યાર સુધી એની જરૂર નથી,